हाय फ्रेंड्स, स्वागत है तमारू मारी चेनल में। पुलाव तो तमे घणी बधी जातना खाधा ज हशे, पण आजे मैं एक प्रोटीन थी भरपूर एवो एटले के कठोळ पुलाव बनाव्यो छे, जे शाकभाजीनी अवेजीमां एटले के शाकभाजी न होय तो पण तमे पुलावनो स्वाद माणी शको छो। मित्रों, आ पहला जो तमे मारी चेनल ने सब्सक्राइब न करी होय तो जरूरथी करी लेजो। तो चालो माणीए कठोळ पुलाव। कठोळ पुलाव बनाववा माटे मैं देसी चना लगभग 100 ग्राम जेटला लीधा छे अने तेने मैं ओवरनाइट पलाળી દીધા છે। હવે આ ચણાને 3 થી 4 વિસલ કરવી પડે છે, તેથી ચણાને સૌથી પહેલાં મીઠું નાખીને બાફી લેવાના। ત્યારબાદ તેવી જ રીતે મેં 50 થી 100 ગ્રામ મઠ લીધા છે। પછી આ સફેદ વટાણા લીધા છે। જો તમારી પાસે લીલા વટાણા હોય તો તે પણ લઈ શકો છો। અને તે લીધા પછી ઝીણી ચોળી છે। ચોળીની જગ્યાએ તમે મોટા ચોળા આવે છે કે લાલ ચોળા આવે છે તે પણ વાપરી શકો છો, પરંતુ આમાં રાજમા કે આપણે કાબુલી ચણા નાખતા નથી। અને હવે આપણે છેલ્લે તેમાં મગ પણ નાખશું, એટલે કે બધું કઠોળ આપણે ઓવરનાઇટ પલાળી દીધું છે। હવે મેં બધું કઠોળ મીઠું નાખીને વારાફરતી બાફી લીધું છે, એટલે કે ચણાને વાર લાગે તો તેને 3 થી 4 સીટી બાફવી અને મગ અને મઠને એ રીતે ઓછી સીટી વગાડીને બાફવી, એટલે કે કઠોળ આવી રીતે છૂટું રહે તે રીતે જ બાફવાનું છે। કઠોળ પુલાવમાં છૂટું કઠોળ હશે તો વધારે સ્વાદવાળું લાગશે। હવે આપણે પુલાવ વઘારવાની તૈયારી કરશું। આ પુલાવમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે હોય છે, એટલે મેં અહીંયા 4 ચમચી જેટલું તેલ લીધું છે। અને આ તેલ ગરમ ન હોય તે દરમિયાન જ તેમાં આપણે તજ, લવિંગ, બાદિયા અને તમાલપત્ર નાખી દેવાના છે, એટલે કે તેલ ગરમ થશે તેની સાથે સાથે જે તેનો ખડા મસાલાનો સ્વાદ આવશે તે ખૂબ જ સરસ આવશે। હવે આ તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આમાં આપણે જીરું નાખશું। અહીંયા ફક્ત મેં જીરાનો જ વઘાર કર્યો છે અને આ જીરું તતળી જાય ત્યાર પછી આપણે તેમાં હિંગ અને હળદર એડ કરશું। હિંગ અને હળદર નાખ્યા પછી હવે તેને આપણે મિક્સ કરી અને પછી આપણે તેમાં તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવી। અહીંયા મેં 1 ચમચી જેટલા આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે અને તે પેસ્ટ નાખ્યા પછી તરત જ તેને હલાવી અને ડુંગળી નાખી દેવી, તેથી આદુ મરચાં બળી ન જાય। હવે આ આપણે ડુંગળીને ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાતળવાની છે અને ડુંગળી સતળાય તે દરમિયાન આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરશું। અહીંયા મેં કઠોળ બાફતી વખતે અને ભાત બાફતી વખતે મીઠું નાખ્યું છે, તેથી આપણે ડુંગળી અને ટમેટાના ભાગનું જ મીઠું નાખશું। હવે આ ડુંગળી થોડી સતળાઈ ગઈ એટલે આપણે તેમાં ટમેટા એડ કરશું। આ પુલાવમાં ટમેટાનું પ્રમાણ થોડુંક વધારે હોય છે, એટલે મેં અહીંયા એક મોટું ઝીણું સમારેલું ટમેટું લીધું છે। હવે આ ટમેટા અને ડુંગળીને આપણે એકદમ ક્રશ કરી નાખવાના છે, એટલે કે લચકા પડતા થાય તે રીતે જ આપણે સાતળવાના છે। હવે આ ટમેટા અને ડુંગળી બંને સતળાઈ ગયા છે, આપણે તેમાં મસાલો એડ કરશું। અહીંયા મેં 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે। તમે જો તીખું ઓછું ખાતા હોય તો ગરમ મસાલો કાં લાલ મરચું પાવડર સ્કીપ કરી શકો છો। ગરમ મસાલો નાખ્યા પછી તેમાં મેં લાલ મરચું પાવડર પણ નાખ્યું છે અને આ બંને મિક્સ કરી અને હવે એમાં 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે, તેથી મસાલા બળી ન જાય। હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું હમણાં। હવે આપણું ડુંગળી અને ટમેટા સતળાઈને રેડી છે અને તેલ પણ ઉપર આવી ગયું છે। આપણે જે કઠોળ સાઈડમાં રાખ્યું છે બાફીને તે તેમાં એડ કરશું અને કઠોળને બરાબર મિક્સ કરી લઈશું। જો તમને મિક્સ કરતી વખતે એમ લાગે કે કઠોળ એકદમ છૂટું છે તો તેમાં તમે 1 થી 2 ચમચી જેટલું પાણી નાખી અને તેને થવા દેવું। હવે આપણે આ કઠોળને 2 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું। આ એક પ્રોટીન રીચ પુલાવ છે, એટલે કઠોળથી ભરપૂર છે, તેથી આપણે તેને કઠોળ પુલાવ નામ આપ્યું છે। આ પુલાવ એ સ્વાદમાં એટલો બધો સરસ લાગે છે કે તમે તેને સવારે લંચમાં કે રાત્રે ડિનરમાં પણ લઈ શકો છો। હવે આપણે તેમાં ભાત એડ કરશું। અહીંયા મેં છૂટો રાંધેલો ભાત રેડી કર્યો છે, તે તેમાં એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું। હવે આ બરાબર એકદમ મિક્સ થઈ જાય ત્યારબાદ તેને આપણે ઢાંકીને 2 મિનિટ થવા દઈશું। તો રેડી છે આપણો કઠોળ પુલાવ।
તો મિત્રો તૈયાર છે આપણો કઠોળનો પુલાવ. આ પુલાવને તમે દહીં, કઢી કે ટમેટો સૂપ સાથે પણ સર્વ કરી શકો છો. મિત્રો તમારી પાસે જે પણ કઠોળ ઘરમાં અવેલેબલ હોય તે વાપરી અને આ પુલાવ જરૂરથી બનાવજો અને મને તેના વ્યૂ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી આવજો.